फिर से बच्चा हो जाओ। मित्रों आज आपणे सांभळेली वात के जे कहेवामां आवी छे कि भगवान दरेक जगह पहुंची नहीं सकता एटले एने मानु सर्जन कर्यू अने आ वात ने सार्थक करतो पाठ भणवा जई रह्या छे। साचे ज बहु अद्भुत रचना अने पाठ जे परीक्षा माटे पण खूब उपयोगी छे ए पाठ छे धोरण 10 ना यूनिट 4 नो रीड ए वंडरफुल क्रिएशन। साचे ज मित्रों आज आ पाठ भणवा जई रह्या छे त्यारे एक अलग ज लागणीनो अनुभव थाय छे। जेम आपणे अहींया जोई शकीए छीए मित्रों जे टाइटल छे पाठनुं के वंडरफुल क्रिएशन जेनुं गुजराती थाय छे के एक अद्भुत सर्जन अथवा तो अद्भुत रचना एनुं गुजराती थाय छे। बहु सरस एवो पाठ छे। आपणे वधु समय न लेता आपणे पाठ भणवा जई रह्या छीए। सी इन टू द फर्स्ट लाइन ऑफ दिस चेप्टर रीड द फर्स्ट लाइन ऑफ हियर इज द गुड लॉर्ड वॉज एक्सट्रीमली बिजी दैट डे। द गुड लॉर्ड એટલે કે ભગવાન, લોર્ડ એટલે ભગવાન થાય છે, ગુડ એટલે સારા, સારા ભગવાન છે, વોઝ એટલે હતા, એક્સ્ટ્રીમલી એટલે અત્યંત, બિઝી એટલે વ્યસ્ત, ધેટ એટલે પેલા, ડે એટલે દિવસે, તે દિવસે ભગવાન હતા એ ખૂબ જ વ્યસ્ત હતા। હી વોઝ ઇન ટુ હિઝ સિક્સ ડે ઓફ ઓવર ટાઈમ। હી એટલે તે, વોઝ એટલે હતા, ઇન ટુ એટલે માં, હિઝ એટલે તેમના, સિક્સ એટલે છઠ્ઠા, ડે એટલે દિવસે, ઓફ ઓવર ટાઈમ, ઓવર ટાઈમ એટલે થાય છે વધારાનો સમય કામ કરવા માટેનો, તે એમનો છઠ્ઠો દિવસ હતો વધારાનું કામ કરવા માટેનો। વેન હી વોઝ વર્કિંગ વિથ ધ ફૂલ કોન્સન્ટ્રેશન એન એન્જલ અપિયર્ડ એન્ડ કમેન્ટેડ। વેન એટલે જ્યારે, હી એટલે તે, વોઝ એટલે હતા, વર્કિંગ એટલે કામ કરી રહ્યા, વિથ એટલે વડે અથવા તો સાથે, ફૂલ એટલે સંપૂર્ણ, કોન્સન્ટ્રેશન એટલે એકાગ્રતાથી, એન એન્જલ એટલે કે એન્જલ એટલે મિત્ર થાય છે દેવદૂત, અપિયર્ડ એટલે દેખાયા, એન્ડ કમેન્ટેડ, કમેન્ટેડ એટલે એમણે શબ્દો કીધા અથવા તો ઉચ્ચાર કર્યો કે જ્યારે ભગવાન એકાગ્રતાથી કામ કરતા હતા ત્યારે એક દેવદૂત પ્રગટ થયા અને એમણે ઉચ્ચાર કર્યો શબ્દોનો। શું કર્યો જો શબ્દોનો ઉચ્ચાર, યુ આર ટેકિંગ સો મચ કેર ફોર ધીસ ક્રિએટિંગ ધીસ ક્રિએચર। એવું કે છે યુ એટલે તમે, ટેકિંગ એટલે લઈ રહ્યા છો, સો મચ એટલે ખૂબ જ, કેર એટલે સંભાળ, ફોર ક્રિએટિંગ, ફોર એટલે માટે, ક્રિએટિંગ એટલે રચના કરવા માટે, ધીસ ક્રિએચર, ક્રિએચર એટલે મિત્રો થાય છે જીવ અથવા તો પ્રાણી, તમે આ પ્રાણીની રચના અથવા તો આ જીવની રચના કરવા માટે બહુ જ સાર સંભાળ લઈ રહ્યા છો, એવું ભગવાનને એ દેવદૂતે કહ્યું। જો એના પછી નેક્સ્ટ શું થાય છે, That's true, said the Lord. Do you want to know the details? That's true. That's એટલે તે, true એટલે સાચું, તે સાચું છે, said the Lord એટલે લોર્ડ એટલે ભગવાને કહ્યું. Do you, શું તમે, want એટલે ઈચ્છો છો, to know એટલે જાણવા માટે, the details એટલે વધુ માહિતી, શું તમે આ રચના વિશે વધુ માહિતી જાણવા માગો છો. What are they? The angel was curious. એન્જલ એટલે દેવદૂત, વોઝ એટલે હતા, ક્યુરિયસ એટલે ઉત્સુક અથવા તો આતુર, આતુર હતા જાણવા માટે અને એમણે કહ્યું. વોટ એટલે શું, આર ધે એટલે તે, કઈ છે બીજી વસ્તુ ડિટેલ એના વિશે જાણવાની મને કહો, એવું એન્જલે કહ્યું ભગવાનને. નેક્સ્ટ હવે જો શરૂ થાય છે મિત્રો ઇન્ટરેસ્ટિંગ વાત, ઓલ હર પાર્ટ શુડ બી મુવેબલ એન્ડ રિપ્લેસેબલ ટુ. ઓલ એટલે બધા, હર એટલે તેણીના, પાર્ટ્સ એટલે અંગો, શુડ બી હોવા જોઈએ, મુવેબલ એટલે હલનચલન કરતા, એન્ડ રિપ્લેસેબલ એટલે કે તબદીલ કરી શકાય તેવા પણ હોવા જોઈએ. શી હેઝ અ લેબ દેટ ડિસઅપિયર વેન શી સ્ટેન્ડ અપ. શી એટલે તેણીને, હેઝ એટલે છે, લેબ એટલે ખોળો, દેટ કે જે, ડિસઅપિયર એટલે કે અદૃશ્ય થઈ જાય છે, વેન એટલે જ્યારે, શી એટલે તેણી, સ્ટેન્ડ અપ એટલે ઊભી થાય છે, તેણીને એક ખોળો પણ છે કે જે જ્યારે ઊભી થાય છે ત્યારે તે અદૃશ્ય થઈ જાય છે. આઈ હેવ ટુ એન્ડો હર વિથ અ કિસ દેટ કેન ક્યોર એવરીથિંગ. આઈ હેવ એટલે મારે, ટુ એન્ડો, એન્ડો એટલે થાય છે કુદરતી શક્તિ અથવા તો કુદરતી એવો ગુણ પ્રદાન કરવો, મારે એને એક એવો ગુણ પ્રદાન કરવાનો છે, ઇન હર એટલે તેણીમાં, કે જેના વડે, વિથ અ કિસ કે એક એવું ચુંબન, દેટ કે જે, કેન ક્યોર, ક્યોર એટલે ઇલાજ કરી શકવો અથવા તો બીમારીમાંથી બહાર કાઢવું, એવરીથિંગ એટલે કંઈ પણ વસ્તુનો ઇલાજ કરી શકે એવું એક ગુણનો, કે જે કિસ દ્વારા, ચુંબન દ્વારા થઈ શકે એવું એની અંદર ઉમેરવાનો છે. ફ્રોમ એ બ્રોકન લેગ ટુ બ્રોકન હાર્ટ, કે જે આ ઇલાજ કરી શકે છે, ફ્રોમ બ્રોકન લેગ એટલે કે તૂટેલા પગ, બ્રોકન એટલે તૂટેલો, લેગ એટલે પગથી લઈને બ્રોકન હાર્ટ એટલે કે તૂટેલા હૃદય સુધીનું ઇલાજ કરી શકે એવો એક કુદરતી શક્તિવાળો ગુણ એન્ડોય કિસ, કે જે ચુંબનમાં રહેલો છે એના, એ પ્રદાન કરેલ છે. મોરેવર શી હેઝ ટુ હેવ અ સિક્સ પેર્સ ઓફ હેન્ડ્સ. મોરેવર એટલે તદુપરાંત, વધુમાં, શી એટલે તેણી, હેઝ એટલે પાસે,
शी हेज टू हेव तेनी पासे होवू जोईए। सिक्स एटले छ, पेड्स एटले के जोड, ऑफ हेन्ड्स एटले हाथनी, तेनी पासे हाथनी छ जोड होवी जोईए। शी मस्ट बी एबल टू रन ऑन एनी फूड अवेलेबल, शी एटले तेनी, मस्ट बी एबल एटले सक्षम होवी जोईए, रन एटले जीवन चलावा माटे, ऑन एनी फूड एनी एटले कोईपण, फूड एटले खोराक, अवेलेबल एटले के उपलब्ध होय, जे पण खोराक उपलब्ध होय एनी पर ए जीवन निर्भर करी शके एवी होवी जोईए। एंड शूड हैव थ्री पेर्स ऑफ आईस, अने शूड हैव एने होवू जोईए, थ्री एटले त्रण, पेर्स एटले जोड, ऑफ आईस एटले आँखनी। मित्रों आ जे रचना छे आपणे आगळ चर्चा करी एम के मानी रचना छे, अने मानी अंदर आवी बधी वस्तु ज्यारे भगवान एनु क्रिएशन करे छे त्यारे चर्चा करे छे। एना पछी नेक्स्ट पेरेग्राफमां आपणे जोईए शुं कहेवा माँगे छे अहींया। लेट वी सी वॉट हेपन्स, सी इन टू द नेक्स्ट लाइन। The angel shook his head slowly and said, "A mighty impossible task, I suppose." એવું કહે છે ધ એન્જલ એટલે દેવદૂતે, શુક એટલે હલાવ્યું, હિઝ એટલે તેમનું, હેડ એટલે માથું, સ્લોલી એટલે ધીરે રહીને, એન્ડ સેડ અને કહ્યું, એન્જલે પોતાનું, દેવદૂતે પોતાનું માથું હલાવ્યું અને ધીરે રહીને કહ્યું કે માઇટી, માઇટી એટલે શક્તિશાળી, ઇમ્પોસિબલ એટલે અશક્ય, ટાસ્ક એટલે કાર્ય, સાચે જ આ શક્તિશાળી અશક્ય કાર્ય છે, આઈ સપોઝ, આ એટલે મને, સપોઝ એટલે લાગે છે, મને લાગે છે કે આ શક્તિશાળી અશક્ય કાર્ય છે। સિક્સ पेर्स ऑफ हेन्ड्स, नो वे, सिक्स एट्ले छ, पेर एट जोड, ऑफ हेन्ड्स एट हाथनी, नो वे क्य शक्य नहीं आ कार्य। तो जो भगवान को शू कह आग जो मित्रों, नो दीज हेन्ड्स आर नॉट अ प्रॉब्लम फॉर मी, नो एट्ले कि ना, दीज एट आ हेन्ड्स एट हाथ, नॉट एट्ले नहीं प्रॉब्लम एट मुश्किल, फॉर मी एट मरा, आ हाथ जो है यहाँ मुश्किल नहीं। इट इज द थ्री पेर्स ऑफ आईस दैट द मधर्स हैव टू हैव, लॉर्ड लुक्ड पजल, लॉर्ड एटले भगवान, लुकड एटले देखाता था, पजल्ड एटले कन्फ्यूज एटले के असमंजस में देखाता था, व्याकुळ देखाता था। एमणे कीधुं के हाथ छे, छो हाथ होवा जोईए ए प्रॉब्लम नथी, बट इट इज एटले ते छे, थ्री पेर्स एटले के त्रण जोड, ऑफ आईस एटले के आँखनी, देट के जे द मधर्स हैव टू हैव, जे माता ने होवी जोईए, ए मारा माटे थोड़ू पजल छे, व्याकुळ छे रचना करवी एनी। एना पछी जो नेक्स्ट शू कहे छे, बहु सरस वात करवा जई रह्या छे। See that into the next line we can see, oh, so you are creating a standard model of mothers. એટલે જો અહીંયા દેવદૂત કહે છે કે ઓ અચ્છા, સો યુ, યુ એટલે તમે, ક્રિએટિંગ એટલે સર્જવા જઈ રહ્યા છો અથવા તો રચના કરી રહ્યા છો, સ્ટાન્ડર્ડ મોડલ એટલે કે શ્રેષ્ઠ મોડલ એટલે કે મૂર્તિ અથવા તો રચના, એવું કે છે તમે શ્રેષ્ઠ મૂર્તિ બનાવવા જઈ રહ્યા છો, ઓફ મધર એટલે કે માતાની, અચ્છા તો તમે માતાની શ્રેષ્ઠ મોડલ મૂર્તિ બનાવવા જઈ રહ્યા છો। બટ થ્રી પેર્સ ઓફ આઈસ, બટ એટલે પરંતુ, થ્રી એટલે ત્રણ, પેર્સ એટલે જોડ, ઓફ આઈસ એટલે આંખની, પરંતુ ત્રણ આંખની જોડ શા માટે, વોટ ફોર, વોટ એટલે શા માટે। ધ એન્જલ ગોટ ઇન્ટરેસ્ટેડ, દેવદૂત છે એ હવે રસપ્રદ બન્યા આ વાત જાણવાની અંદર। એના પછી જો હવે એનો જવાબ આપે છે ગોડ, લેટ વી સી વોટ હેપન્સ। One pair that sees her children through the closed doors. એવું કે છે one pair, એક જે જોડ છે, પેર એટલે જોડ, that કે જે sees એટલે જોઈ શકે છે, her children એટલે કે તેણીના બાળકોને, through closed doors એટલે કે બંધ દરવાજામાંથી, closed એટલે બંધ, doors એટલે દરવાજામાંથી, એક pair છે એ બાળકને બંધ દરવાજામાંથી જોઈ શકે છે। Another pair to look at the children and say, I understand and I love you without uttering a word. એવું કહે છે બીજી જે પેર છે, another pair એટલે કે અન્ય પેર જે જોડ છે, to look એટલે જોવા માટે, at the children એટલે કે બાળકોની તરફ, and say અને કહેવા માટે, શું કહેવા માગે, કહેવા માટે જો મિત્રો, આઈ અન્ડરસ્ટેન્ડ, આઈ એટલે હું, અન્ડરસ્ટેન્ડ એટલે સમજી શકું છું, એન્ડ આઈ લવ યુ, હું તને પ્રેમ કરું છું, વિધાઉટ એટલે ના વગર, અટરિંગ એટલે ઉચ્ચાર્યા વગર, એ વર્ડ એટલે શબ્દ, કોઈ પણ શબ્દ ઉચ્ચાર્યા વગર, એ બીજી જે પેર છે આંખની જોડ, એ એવું દર્શાવવા માગે છે કે હું તને સમજી શકું છું અને હું તને પ્રેમ કરું છું શબ્દ બોલ્યા વગર, એના માટે છે બીજી જોડ। એન્ડ ધ થર્ડ પેર to see all the secret things without opening them, and the third pair ane tiji je pair che tiji jod che to see all, see etle jova mate, all etle baddu, secret etle gupt, things etle vastuo, evi gupt vastuo jova mate, without opening them, without etle na vagar, opening etle kholya, them etle tene, evi tiji pair ni aankh ni jod che ke je aankh kholya vagar evi baddi secret vat che athva to secret vastu che je gupt vat che e balako ni e jani shake, ena mate aa triji જોડ છે। બહુ સરસ વાત કરી છે અહીંયા ભગવાને એની રચનાની અંદર। લેટ વી સી નેક્સ્ટ વોટ હેપન્સ,
लॉर्ड रिक्वेस्टेड द एंजल, लॉर्ड એટલે ભગવાનને રિક્વેસ્ટેડ એટલે વિનંતી કરે છે, એન્જલ એટલે દેવદૂત, દેવદૂત છે ભગવાનને વિનંતી કરે છે, પ્લીઝ ગો ટુ બેડ, ડુ નોટ ટેક સો મચ ટ્રબલ ઇન અ સિંગલ ડે, પ્લીઝ એટલે મહેરબાની કરીને, ગો ટુ બેડ એટલે કે આરામ કરો અથવા તો સુવા જાઓ, તમે પથારીમાં જાઓ, ડુ નોટ એટલે ન કરશો, ટેક સો મચ, ટેક એટલે લેશો, સો મચ એટલે ખૂબ જ ટ્રબલ એટલે મૂંઝવણ અથવા તો મુશ્કેલી, ઇન અ સિંગલ ડે એટલે કે એક જ દિવસમાં આટલું બધું કાર્ય ન કરશો, પ્લીઝ મહેરબાની કરીને તમે આરામ કરો. તો જો ભગવાન શું કહે છે મિત્રો, સી દેટ ઇન ટુ ધ નેક્સ્ટ પેરા, આઈ કેન નોટ હી રિફ્યુઝ, આ એટલે હું કેન નોટ એટલે ન કરી શકું, રિફ્યુઝ એટલે કે એમણે મના કરી, ના હું આરામ ન કરી શકું, એમણે ના પાડી, આઈ હેવ ઓલમોસ્ટ કમ્પ્લીટેડ ધ વર્ક, આ એટલે મેં હેવ ઓલમોસ્ટ એટલે મોટાભાગનું, કમ્પ્લીટ એટલે પૂર્ણ કર્યું છે, વર્ક એટલે કામ, મેં મોટાભાગનું કામ પૂર્ણ કર્યું છે, આઈ હેવ પુટ ધ બેસ્ટ ઓફ માય આઈડિયાઝ ઇન ટુ ધીસ મોડલ, આ એટલે મારે હેવ પુટ એટલે મૂકવાના છે, બેસ્ટ એટલે શ્રેષ્ઠ ઓફ માય આઈડિયાઝ એટલે કે મારા વિચારો, ઇન ટુ એટલે આમાં, ધીસ એટલે આ મોડેલ એટલે મૂર્તિની અંદર, મારે મારા જે શ્રેષ્ઠ વિચારો છે એ આ મૂર્તિની અંદર હજી ઉમેરવાના છે. Now this mother will heal herself when she is sick. Now એટલે હવે this એટલે આ mother એટલે માતા, heal એટલે કે કહેવામાં આવે છે કે મટાડવું અથવા તો ઉપચાર કરવો, આ માતા છે હવે ઉપચાર કરશે herself એટલે પોતાની જાતનો, when એટલે જ્યારે, she એટલે તેણી, sick is એટલે છે, sick એટલે બીમાર, જ્યારે તેણી બીમાર હશે ત્યારે પોતાની જાતનો સ્વ ઉપચાર કરશે અથવા તો પોતાની જાતને બીમારીને જાતે મટાડશે. She would be able to feed a family of 6 members only on half a kilo of cabbage. She એટલે તેણી would be able એટલે કે સક્ષમ હશે, to feed એટલે ખવડાવવા માટે, family of 6 members એટલે કે 6 સભ્યોની પરિવારને તેણી સક્ષમ હશે ખવડાવવા માટે, 6 સભ્યના પરિવારને, ઓનલી એટલે ફક્ત, હાફ કિલો ઓફ કેબેજ એટલે કે અડધી કિલો કેબેજની અંદર પરિવારના 6 સભ્યોને ખવડાવવા માટે એ સક્ષમ હશે. એન્ડ શી વુડ મેનેજ અ ચાઇલ્ડ્સ બાથ, પ્લે, સ્ટડી, ફૂડ એન્ડ સ્લીપ. શી એટલે તેણી, વુડ મેનેજ એટલે સંચાલન કરશે, ચાઇલ્ડ્સ એટલે બાળકના, બાથ એટલે સ્નાન માટે, એના પ્લે એટલે કે રમવાના માટે, સ્ટડી એ ભણાવવા માટે, ફૂડ એટલે ખોરાક માટે, એન્ડ સ્લીપ એના સૂવા માટેનું સંચાલન, વિધાઉટ ગેટિંગ ઇરિટેટેડ. એવું કહે છે વિધાઉટ એટલે ના વગર, ગેટિંગ એટલે પ્રાપ્ત કરીને, ઇરિટેટ એટલે ખીજાવવું. એવું કહે છે ખીજાયા વગર બાળકની આ સંપૂર્ણ ક્રિયાનું સંચાલન આ માતા કરી શકશે. ધ એન્જલ વેન્ટ અરાઉન્ડ ધ મોડલ ઓફ ધ મધર વેરી સ્લોલી. એન્જલ એટલે દેવદૂત, વેન્ટ એટલે ગયા, રાઉન્ડ એટલે પ્રદક્ષિણા ફરી, ઓફ ધ મોડલ એટલે કે આ મૂર્તિની, ધ મધર માતાની જે મૂર્તિ હતી એની પ્રદક્ષિણા ફરી, વેરી સ્લોલી એટલે ખૂબ જ ધીમે ધીમે. હી ટચ્ડ ઇટ એન્ડ સેડ ઇટ ઇઝ ટુ સોફ્ટ. હી એટલે તે ટચ્ડ એટલે સ્પર્શ કર્યો, તે દેવદૂતે તેમને આ મૂર્તિને સ્પર્શ કર્યો, એન્ડ સેડ અને કહ્યું, ઇટ ઇઝ એટલે તે છે, ટુ એટલે ખૂબ જ, સોફ્ટ એટલે નરમ, તે સાચે જ બહુ નરમ છે, કોમળ છે. બટ વેરી ટફ, સેડ ધ લોર્ડ એક્સાઇટેડ. બરાબર, એક્સાઇટેડ એટલે ઉત્સાહથી, લોર્ડ એટલે ભગવાને, સેડ એટલે કહ્યું, ભગવાને ઉત્સાહથી કહ્યું, બટ પરંતુ, વેરી એટલે ખૂબ જ, ટફ, ટફ એટલે સખત છે, પરંતુ અંદરથી એ સાચે જ બહુ સખત છે. યુ કેન નોટ ઇમેજિન વોટ ધીસ મધર કેન ડૂ એન્ડ એન્યોર. યુ એટલે તું, તમે, કેન નોટ એટલે નથી કરી શકતા, ઇમેજિન એટલે કલ્પના, તમે કલ્પના પણ નથી કરી શકતા કે વોટ એટલે શું, ધીસ એટલે આ મધર એટલે માતા, કેન ડૂ એટલે કે કરી શકે છે, એન્ડ એન્ડ્યોર, એન્ડ્યોર એટલે સહન કરવું, કે તમે કલ્પના પણ નથી કરી શકતા કે આ માતા શું કરી શકે છે અને કેટલું સહન કરી શકે છે. એના પછી જો નેક્સ્ટ શું કહે છે, લેટ વી સી, કેન ઇટ થિંક, જો અહીંયા પુત્ર પ્રશ્ન પૂછે છે, એન્જલ છે, દેવદૂત છે, પ્રશ્ન પૂછે છે, કેન ઇટ, શું તે, થિંક એટલે વિચારી શકે છે, આ મૂર્તિ છે માતાની એ વિચારી શકશે, નોટ ઓનલી કેન શી થિંક બટ કેન રીઝન એન્ડ કોમ્પ્રોમાઇઝ ટુ સેડ ધ લોર્ડ. સેડ એટલે કહ્યું, લોર્ડ એટલે ભગવાને, ભગવાને કહ્યું, નોટ ઓનલી, નોટ ઓનલી એટલે ફક્ત નહીં, શી થિંક એટલે કે તેણી વિચારી શકે, તેણી ફક્ત વિચારી જ નહીં શકે, બટ પરંતુ, કેન રીઝન, રીઝન એટલે કે બુદ્ધિપૂર્વક વિચારવું, એ બુદ્ધિપૂર્વક વિચારી પણ શકશે, એન્ડ કોમ્પ્રોમાઇઝ, કોમ્પ્રોમાઇઝ એટલે એનું સમાધાન પણ લાવી શકશે, કોઈ મુશ્કેલીનું સમાધાન પણ લાવી શકશે, આવું ભગવાને કહ્યું. એના પછી નેક્સ્ટ લાઇનમાં જો શું કહે છે મિત્રો, બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ વાત છે.
सी दैट द एंजल वॉज इम्प्रेस्ड. एंजल एटले देवदूत, वॉज एटले हता, इम्प्रेस એટલે જેમ પ્રશંસ, બહુ પ્રશંસનીય થઈ ગયા હતા, પ્રભાવિત થઈ ગયા હતા આ બાબતથી. હી વેન્ટ ક્લોઝર ટુ ધ મોડલ એન્ડ મૂવ હિઝ ફિંગર અક્રોસ ધ ચીક. હી એટલે તે વેન્ટ એટલે ગયા, ક્લોઝર એટલે નજીક, ટુ ધ મોડલ એટલે કે મૂર્તિ પાસે, એન્ડ મૂવ એટલે ફેરવી, હિઝ એટલે તેમની ફિંગર એટલે આંગળી, અક્રોસ ધ ચીક, ચીક એટલે ગાલ પર, એમણે ગાલ ઉપર એમની આંગળી ફેરવી, એમની નજીક ગયા મૂર્તિની પાસે અને આંગળી ફેરવી. ઓ લોર્ડ હર આઈસ આર લીકિંગ, એણે તરત દેવદૂતે કહ્યું, ઓ લોર્ડ, હે ભગવાન, હર એટલે તેણીની, આઈસ એટલે આંખ, આર એટલે છે, લીકિંગ એટલે ટપકી રહી અથવા તો પાણીની બૂંદ છે, તિરાડામાંથી નીકળી રહી છે, આંખમાંથી નીકળી રહી છે. તો જો શું કહે છે, હાઉ ડીડ ધીસ હેપન, હાવ એટલે કેવી રીતે, ધીસ એટલે આ, હેપન એટલે બન્યું, આ કેવી રીતે બન્યું, ઇટ મસ્ટ બી અ ટીયર, આઈ હેવ નોટ પુટ ઇટ ઇન દેર. ઇટ એટલે તે, મસ્ટ બી એટલે ચોક્કસપણે હશે, ટીયર એટલે આંસુ, ભગવાને કહ્યું તે ચોક્કસ આંસુ હશે. આઈ હેવ નોટ, આ એટલે મેં, હેવ નોટ એટલે નથી, પુટ એટલે મૂક્યા, ઇટ એટલે તે, ધેર એટલે ત્યાં, મેં આ આંસુ એની આંખમાં મૂક્યા નથી. ઇટ ઇઝ એ મિરેકલ, ઇટ એટલે તે, ઇઝ એટલે છે, મિરેકલ એટલે ચમત્કાર, આ તો એક ચમત્કાર છે. ધ લોર્ડ એક્સક્લેમ્ડ, લોર્ડ એટલે ભગવાને, એક્સક્લેમ એટલે ઉદ્ગાર કાઢ્યો, ઉદ્ગાર કાઢતા કહ્યું કે સાચે જ આ એક ચમત્કાર છે, મેં આંસુ એની આંખમાં મૂક્યા નથી. એના પછી જો લાસ્ટ લાઇન્સમાં, બટ વોટ ઇઝ અ ટીયર ફોર માય લોર્ડ, બટ એટલે પરંતુ, દેવદૂત પૂછે છે, પરંતુ વોટ ઇઝ એટલે શા માટે, ટીયર્સ એટલે આંસુ, ફોર એટલે માટે, માય લોર્ડ આ આંસુ શા માટે છે મારા ભગવાન. ઇટ ઇઝ સમથિંગ યુનિક, એટલે ભગવાન કહે છે, ઇટ એટલે તે, ઇઝ એટલે છે, સમથિંગ એટલે કંઈક, યુનિક એટલે અનન્ય, અપૂર્વ, આ કંઈક અપૂર્વ છે, અનન્ય છે, અદ્ભુત છે. મે બી ઇટ ઇઝ ફોર પેઇન, ફોર જોય, પ્રાઇડ, ડિસપોઇન્ટમેન્ટ, લોનલીનેસ, ધ લોર્ડ એક્સપ્લેન્ડ, ભગવાને એક્સપ્લેન એટલે કે સ્પષ્ટ કર્યું, એક્સપ્લેન્ડ એટલે સ્પષ્ટ કર્યું ભગવાને કે ઇટ ઇઝ તે છે, સમથિંગ યુનિક, આગળ વાત કરીએ એમ, મે બી એટલે કે કદાચ, ઇટ ઇઝ એટલે તે છે, ફોર એટલે માટે, પેઇન એટલે દુઃખ અથવા તો દર્દ, દર્દના હશે કદાચ આંસુ, ફોર જોય કદાચ આનંદના હશે, પ્રાઇડ કદાચ ગર્વના હશે, ડિસપોઇન્ટમેન્ટ એટલે કદાચ હતાશાના હશે, લોનલીનેસ એટલે કદાચ એકાંતપણાના હશે. આંસુ કોઈ પણ ક્રિયાના હોઈ શકે છે અથવા તો કોઈ પણ લાગણીના હોઈ શકે છે, આંસુ એમ એ મૂક્યા નથી. અને છેલ્લી લીટીમાં કહે છે મિત્રો, વોટ એ વન્ડરફુલ ક્રિએશન, ઉદ્ગાર વાક્ય સાથે, શું છે આ અદ્ભુત સર્જન અથવા તો અદ્ભુત રચના. આઈ હોપ કે મિત્રો તમને આ પાઠ, ભગવાનની અદ્ભુત રચના સારી રીતે સમજાયો હશે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોની નીચે આપેલું લાલ બટન અને બેલ આઇકોન દબાવી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા અનેક ચેપ્ટરના વિડીયો